હેલો મિત્રો, આપણે આ ટ્રેક્ટર વેચવાનું છે. મહિન્દ્ર 275 DI. આગળના ટાયર પણ જોઈ શકો છો. 30 થી 40% આગળના ટાયર છે. ગિયર કમ્પ્લીટ છે. હાઇડ્રોલિક પણ કમ્પ્લીટ છે. પાછળના ટાયર ઓપોલો 50 થી 60% પાછળના ટાયર છે. RTO માન્ય નંબર પ્લેટ. પાછળનો પીઢીઓ એ પણ ચાલુ છે. કઈ જગ્યાએ જોવા મળશે એ પણ જણાવી દઉં. રાજકોટ જિલ્લામાં જસદણ તાલુકાના ગામમાં આવેલું છે. જોઈ શકો. મોડલની વાત કરીએ તો 2007નું મોડલ છે. એ ભાઈએ કિંમત રાખી છે અંદાજિત 2.30. કિંમતમાં ફેરફાર થઈ જશે. જો ભાઈને લેવું હોય તે નીચે નંબર નાખ્યા છે તે જોઈ લેજો. ટીકટોપ કન્ડિશન. અવાજ તો આપણે પહેલેથી સાંભળ્યો છે. આપણી પાસે ઘણા પણ ટ્રેક્ટર છે. જે ભાઈને લેવું હોય એ આપણો કોન્ટેક્ટ કરો. આ મહિન્દ્ર 275 DI છે. આ પાવરટેક છે 445. આ મહિન્દ્ર 275 DI છે. આ પણ લેવું હોય તો જોઈ શકો છો. આ 11નું મોડલ છે. એ ભાઈ કિંમત રાખી છે 2.90. આ પણ ટીકટોપ કન્ડિશન છે. આ મહિન્દ્ર 475 DI. આ પણ જોઈ શકો છો. આ મહિન્દ્ર 475 DI 9નું મોડલ છે. 2.70 કિંમત રાખી છે. આ પાણીનો ટેન્ક છે લાખ લક્ષ્મીનો. આ ભાઈ કિંમત રાખી છે 1.30. આ મહિન્દ્ર 475 DI 96નું મોડલ છે. 1.50 કિંમત રાખી છે ભાઈ. કિંમતમાં ફેરફાર થઈ જશે. રાજકોટ પાસિંગનું છે. આ સોનાલિકા DI 35. આખો સેટ વેચવાનો છે. 8નું મોડલ છે. લારી પણ કમ્પ્લીટ છે. આખો સેટ વેચવાનો છે. 4.5 કિંમત રાખી છે ભાઈ. મહિન્દ્ર 275 DI. આ પણ કમ્પ્લીટ છે. આ 94નું મોડલ છે. આ પણ રાજકોટ પાસિંગનું છે ભાઈ. અંદાજે જ કિંમત રાખી છે 1.30. સ્લેપ સ્ટાર્ટ છે જોઈ શકો. કિંમતમાં ફેરફાર થઈ જશે. મહિન્દ્ર 275 DI. આ 12નું છે ભાઈ. અંદાજે જ કિંમત રાખી છે 3. કિંમતમાં પણ ફેરફાર થઈ જશે. ફૂલ કન્ડિશન છે. ગિયર બે કમ્પ્લીટ છે. આ પાવરટેક 445 હોર્સ પાવરનું છે જોઈ શકો આપણે. 13નું મોડલ છે ભાઈ. અંદાજિત કિંમત રાખી છે 3.50 એટલે કે 3.5. ફૂલ કન્ડિશનમાં છે. ટાયર પણ પાછળના નવા છે. RTO માન્ય.